નમસ્કાર મિત્રો, મિસ્ટર કોડિંગ ચેનલમાં આપનું સ્વાગત છે। મિત્રો, આ વિડીયોનો ટોપિક છે ખાતાના પ્રકાર તથા રોકડ કે ઉધાર વ્યવહારની સમજ। મિત્રો, આગળના વિડીયોમાં ખાતાના પ્રકાર વિશે આપણે થોડું જોયું હતું। આ વિડીયોમાં તેના વિશે થોડું વધુ જાણી લઈએ। મિત્રો, ખાતાના પ્રકાર મુખ્ય 3 હતા: વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું। મિત્રો, વ્યક્તિ ખાતા એટલે એવા ખાતા કે જેમાં જીવંત વ્યક્તિ અથવા વ્યક્તિ સાથે જોડાયેલી સંસ્થા કે પેઢીના ખાતા। મિત્રો, વ્યક્તિ સાથે જોડાયેલી સંસ્થા અથવા પેઢી એટલે કે કોઈ કંપની છે, કોઈ દુકાન છે, બેંક, એલઆઈસી એટલે કે વીમા કંપની વગેરે જેવી સંસ્થા કે જે વ્યક્તિ સાથે જોડાયેલી છે તે વ્યક્તિ ખાતામાં સમાવેશ થાય છે। ત્યારબાદ મિત્રો, માલ મિલકતના ખાતા, ધંધામાં જે વસ્તુનું આપણે ખરીદ વેચાણ કરીએ છીએ એટલે કે જે આપણો માલ છે અને જે તે વસ્તુના ખરીદ વેચાણ માટે આપણે જે મિલકતનો ઉપયોગ કરીએ છીએ તે આપણી મિલકત છે, તો તે તમામ વસ્તુ માલ મિલકત ખાતા હેઠળ આવશે। ત્યારબાદ જે આવક થાય છે અથવા જે ખર્ચા થાય છે તે તમામ ઉપજ ખર્ચ ખાતામાં આવશે। મિત્રો, કોઈ પણ વ્યવહાર થાય તેમાં 2 બાબતો આપણે નક્કી કરવી પડે છે। એક તો એમાં આપણે કેટલા ખાતા આવશે અને તે ખાતાના પ્રકાર, અને બીજી કે થયેલ વ્યવહાર રોકડ છે કે ઉધાર। તો મિત્રો, દરેક વ્યવહારમાં આપણે કયા ખાતા આવશે અને તેના પ્રકાર કયા છે તે આપણે જાણવા પડશે। તો મિત્રો, અહીંયા આપણે થોડા ઉદાહરણ લઈ લઈએ જેથી કરીને વધારે ખ્યાલ આવે કે ખાતા કયા પ્રકાર નીચે આવે છે। મિત્રો, મૂડી ખાતું। મિત્રો, મૂડી ખાતું એ વ્યક્તિ ખાતું છે। વ્યક્તિ ખાતું શા માટે મિત્રો? કારણ કે મૂડી છે એ ધંધાનો માલિક લાવે છે, એટલે ધંધામાં રહેલી જે કોઈ મૂડી હોય એ ધંધાના માલિકની છે, માટે તે વ્યક્તિ ખાતું છે। ત્યારબાદ મિત્રો, મજૂરી ખાતું। મિત્રો, મજૂરી ખાતું છે એ ખર્ચ, એક પ્રકારનો ખર્ચ છે। આપણે કોઈ વસ્તુ બનાવડાવીએ તો તેની મજૂરી આપવી પડે, તો એક પ્રકારનો ખર્ચ છે, માટે તે ઉપજ ખર્ચ ખાતું છે। ત્યારબાદ ફર્નિચર ખાતું। મિત્રો, ફર્નિચર છે એ ધંધાની મિલકત છે, તો માટે તે માલ મિલકત ખાતું છે। ત્યારબાદ ઉપાડ ખાતું। મિત્રો, ઉપાડ એ ધંધાનો માલિક છે, એ પોતાની અંગત જરૂરિયાત માટે જે વસ્તુ અથવા રોકડ રકમ ધંધામાંથી લઈ જાય તો તે ઉપાડ કહેવાય। તો આ ઉપાડ ખાતું છે એ વ્યક્તિ ખાતું છે, કારણ કે તે ધંધાના માલિક દ્વારા લઈ ગયેલ રકમ અથવા વસ્તુ છે માટે। ત્યારબાદ ખરીદ ખાતું। તો ખરીદ એ ધંધામાં રહેલા માલની ખરીદીને લગતું ખાતું છે, માટે તે માલ મિલકત ખાતું। ત્યારબાદ રોકડ ખાતું। મિત્રો, રોકડ એ ધંધાની મિલકત છે, માટે માલ મિલકત ખાતું। ત્યારબાદ એલઆઈસી ખાતું। મિત્રો, એલઆઈસી એ વ્યક્તિ સાથે જોડાયેલી સંસ્થા છે, માટે તે વ્યક્તિ ખાતું। ત્યારબાદ સ્વરાજ ખાતું। મિત્રો, સ્વરાજ એ પોતે એક વ્યક્તિ છે, માટે વ્યક્તિ ખાતું। પગાર ખાતું। મિત્રો, પગાર એ આવક પણ હોઈ શકે અને ખર્ચ પણ હોઈ શકે, માટે ઉપજ ખર્ચ ખાતું। એસબીઆઈ ખાતું। મિત્રો, એસબીઆઈ બેંક સંસ્થા કે જે વ્યક્તિ સાથે જોડાયેલી છે, માટે તે વ્યક્તિ ખાતું। ત્યારબાદ લારી ભાડા ખાતું। મિત્રો, કોઈ પણ વસ્તુ આવેલ હોય તો તેનું લારી ભાડું આપણે ચૂકવવું પડે, તો એક જાતનો ખર્ચ છે, માટે તે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ સ્ટેશનરી ખર્ચ ખાતું। તો સ્ટેશનરી આપણે ખરીદવી પડે, ધંધા માટે સ્ટેશનરી ખરીદવી પડે તો તે ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ દલાલી ખાતું। તો મિત્રો, ઘણી વખત કોઈ પણ વસ્તુની લેવેચ માટે આપણે દલાલી ચૂકવવી પડતી હોય છે, તો એક પ્રકારનો ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ ચોરીથી થયેલ નુકસાન ખાતું। મિત્રો, ચોરીથી જે નુકસાન થાય છે કે જે આપણો એક પ્રકારનો ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। ખરીદ માલ પરત ખાતું। મિત્રો, આ માલને લગતું ખાતું છે, માટે માલ મિલકત ખાતું। ત્યારબાદ બેંક ચાર્જ ખાતું। મિત્રો, બેંક છે એ પોતાના ટ્રાન્ઝેક્શનના જે ચાર્જ લગાડે છે, તો એ એક પ્રકારનો આપણો ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ વકીલ ફી ખાતું। મિત્રો, ધંધા માટે આપણે જે કોઈ વકીલની સલાહ લઈએ છીએ તેને આપણે ફી ચૂકવવી પડે છે, તો તે એક પ્રકારનો ખર્ચ છે, માટે તે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ જમીન મકાન ખાતું। મિત્રો, ધંધામાં રહેલી જમીન તે આપણી મિલકત છે, માટે માલ મિલકત ખાતું। ત્યારબાદ જકાત ખાતું। મિત્રો, જકાત એ એક પ્રકારનો ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। ત્યારબાદ વટાવ ખાતું। મિત્રો, આપણે વસ્તુના વેચાણ સમયે જે ડિસ્કાઉન્ટ આપીએ છીએ તેને વટાવ કહેવાય, તો તે એક પ્રકારનો ખર્ચ છે, માટે ઉપજ ખર્ચ ખાતું। તો મિત્રો, આ પ્રમાણે અલગ અલગ ખાતા
ના આપણે પ્રકાર નક્કી કરવા પડે છે. તો જે ખાતું છે તે કોના અનુસંધાને છે તેને ધ્યાનમાં રાખીને આપણે ખાતાના પ્રકાર નક્કી કરી શકીએ છીએ. મિત્રો, ખાતાના પ્રકાર નક્કી કરવા માટે, ઓળખવા માટેની તમારે પ્રેક્ટિસ કરવી હોય તેના માટે 2 અલગ અલગ ક્વિઝ તૈયાર કરેલી છે કે જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે. મિત્રો, તેના ઉપર ક્લિક કરશો એટલે આ મુજબની ક્વિઝ ઓપન થશે, જેમાં તમે અહીંયા મૂડી ખાતું તે કયા ખાતા હેઠળ આવે છે એનું ઓપ્શન સિલેક્ટ કરવાનું. માની લો અત્યારે હું ગમે એમ આડાવડા ઓપ્શન સિલેક્ટ કરું છું. છેલ્લે મિત્રો જ્યારે તમે સબમિટ કરશો ત્યારે તમારા અહીંયા વ્યૂ સ્કોર ઉપર ક્લિક કરી અને તમે કેટલા જવાબ સાચા આપ્યા છે અને કેટલા ખોટા આપ્યા છે, અહીંયા ટોટલ 4 પોઈન્ટ છે એટલે તમે 4 જવાબ સાચા આપ્યા છે. અહીંયા સાચો આન્સર વ્યક્તિ ખાતું છે, સિલેક્ટ કરેલો આન્સર માલ મિલકત ખાતું છે. અહીંયા વ્યક્તિ ખાતું શું કામ, તો એનું અહીંયા ડિસ્ક્રિપ્શન આપેલું છે કે ધંધામાં રહેલી મૂડી એ ધંધાનો માલિક લાવે છે એટલે તે વ્યક્તિ ખાતું છે. તો તેવી રીતે તમામ ક્વેશ્ચન છે એના આન્સર ખોટા હશે તો નીચે ડિસ્ક્રિપ્શન આપેલું હશે કે ઉપાડ ખાતું એ વ્યક્તિ ખાતું શા માટે, તો કે ઉપાડ છે ધંધાના માલિક દ્વારા થાય છે એટલે તે વ્યક્તિ ખાતું છે. તો તેવી રીતે તમે આ ક્વિઝ અટેન્ડ કરી શકશો. તો મિત્રો, અલગ અલગ 2 પ્રકારની ક્વિઝ આપેલી છે, તો તેની પ્રેક્ટિસ કરી લો, કારણ કે કોઈ પણ વ્યવહાર ઉપરથી ખાતા ઓળખવા બહુ જ જરૂરી છે. મિત્રો, ત્યારબાદ થયેલ વ્યવહાર રોકડ છે કે ઉધાર તેની ઓળખ કરવી પણ ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, કોઈ પણ વ્યવહાર રોકડ છે કે નહીં એ કઈ રીતે નક્કી કરશું? મિત્રો, જે વ્યવહારમાં રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ થયેલો હોય તે વ્યવહાર રોકડ છે, અથવા જે વ્યવહારમાં રોકડ શબ્દ અને વ્યક્તિના નામનો ઉલ્લેખ ન થયો હોય તેવા વ્યવહાર પણ રોકડ વ્યવહાર કહેવાય છે. ઘણી વખત કોઈ પણ વ્યવહાર થયેલો હોય તેમાં ખરીદ કરેલી હોય અથવા વેચાણ કરેલું હોય તો એમાં કોઈ સ્પષ્ટ ન લખેલું હોય કે કયા વ્યક્તિ અથવા કયા દુકાન અથવા કયા સંસ્થા પાસેથી આપણે ખરીદ અથવા વેચાણ કરેલું છે, તો તેવા વ્યવહાર છે એ રોકડ વ્યવહાર કહેવાય. મિત્રો, સામાન્ય રીતે રોકડ વ્યવહાર હોય તેમાં રોકડ શબ્દનો ઉપયોગ થતો હોય. આ સિવાય અન્ય શબ્દો જેવા કે ચૂકવેલ, ચૂકવ્યા, દીધા, લીધા, આપેલ, આપ્યા, મળેલ, મળ્યા, આ શબ્દોનો ઉપયોગ થતો હોય ત્યારે તે રોકડ વ્યવહાર હોય છે. તો મિત્રો, રોકડ વ્યવહારના આપણે થોડા ઉદાહરણ જોઈ લઈએ. મિત્રો, અહીંયા એક વ્યવહાર છે કે સ્વરાજે ₹30,000માં કોમ્પ્યુટર ખરીદ્યું જેની રોકડ રકમ મળેલ છે. તો મિત્રો, અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે રોકડ રકમ મળેલ છે માટે તે રોકડ વ્યવહાર છે. ત્યારબાદ ₹30,000ની હાર્ડ ડિસ્ક રોકડેથી વેચેલ છે. મિત્રો, અહીંયા રોકડ શબ્દનો સ્પષ્ટ ઉલ્લેખ છે માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ કીબોર્ડ નંગ 5 ભારતને વેચેલ છે જેના ₹500 મળેલ છે. તો મિત્રો, અહીંયા રોકડ શબ્દનો ઉપયોગ નથી પણ 500 મળેલ છે એટલે સ્પષ્ટ થાય છે કે આપણને રોકડા મળેલ છે માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ સફાઈ કર્મચારીને ₹500 દિવાળી તહેવારના બોનસ તરીકે આપ્યા. તો મિત્રો, અહીંયા કોઈ વ્યક્તિનું નામ નથી, ફક્ત રૂપિયા આપ્યાનો ઉલ્લેખ છે માટે તે રોકડ વ્યવહાર છે. ત્યારબાદ માઉસ નંગ 3 ₹240માં વેચેલ છે. તો મિત્રો, અહીંયા કયા વ્યક્તિને માઉસ વેચેલ છે તેનો કોઈ ઉલ્લેખ નથી માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ બગડી ગયેલ કમ્પ્યુટર ₹1500માં રિપેર કરાવ્યું. તો મિત્રો, અહીંયા કઈ જગ્યાએ રિપેર કરાવ્યું અથવા કયા વ્યક્તિ પાસે રિપેર કરાવ્યું તેનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી માટે તે રોકડ વ્યવહાર છે. ધંધા માટે બહાર ગયેલ જેમાં નાસ્તાનો ખર્ચ ₹150 થયેલ છે. તો મિત્રો, અહીંયા કયા વ્યક્તિને નાસ્તાનો ખર્ચ આપેલ છે, કઈ જગ્યાએ નાસ્તાનો ખર્ચ કર્યો એ કોઈ પણ પ્રકારનો ઉલ્લેખ નથી માટે આ રોકડ વ્યવહાર છે. મિત્રો, તેવી જ રીતે આપણે ઉધાર વ્યવહાર પણ ઓળખવા પડે છે. તો ઉધાર વ્યવહારની ઓળખ કઈ રીતે કરશું? મિત્રો, જે વ્યવહારમાં વ્યક્તિનું નામ આપેલું હોય. મિત્રો, વ્યક્તિ એટલે અહીંયા જીવંત વ્યક્તિ અથવા વ્યક્તિ સાથે જોડાયેલી સંસ્થા, પેઢી કે દુકાન વગેરે. તો મિત્રો, જે વ્યવહારમાં વ્યક્તિનું નામ આપેલું હોય અને રકમની ચૂકવણી કઈ રીતે કરેલ છે તેની કોઈ સ્પષ્ટતા કરેલ ન હોય તો તે ઉધાર વ્યવહાર છે. મિત્રો, ઉધાર વ્યવહારમાં રોકડ શબ્દનો ઉપયોગ થતો નથી, તેમાં ફક્ત વ્યક્તિનું નામ, સંસ્થા કે પેઢીના નામનો ઉપયોગ થાય છે. તો મિત્રો, ઉધાર વ્યવહારના આપણે ઉદાહરણ જોઈ લઈએ. સ્વરાજે ₹3000માં કમ્પ્યુટર ખરીદ્યું. તો મિત્રો, અહીંયા સ્વરાજે ₹3000માં કમ્પ્યુટર ખરીદ્યું તેનો ઉલ્લેખ છે. અહીંયા વ્યક્તિના નામનો ઉલ્લેખ છે પણ અહીંયા રોકડ રકમ મળેલ છે એવો કોઈ ઉલ્લેખ નથી માટે આ ઉધાર વ્યવહાર છે.
ત્યારબાદ ₹3000ની હાર્ડ ડિસ્ક વનરાજને વેચેલ છે. તો મિત્રો અહીંયા વનરાજ વ્યક્તિ છે કે જેને હાર્ડ ડિસ્ક આપણે વેચેલ છે. તો રોકડ રકમ મળેલ છે કે નહીં એનો કોઈ ઉલ્લેખ નથી, ફક્ત વ્યક્તિના નામનો અહીંયા ઉલ્લેખ છે, માટે આ ઉધાર વ્યવહાર છે. ત્યારબાદ કીબોર્ડ નંગ 5 ભારતને ₹500માં વેચેલ છે. તો મિત્રો અહીંયા ભારતને કીબોર્ડ વેચેલ છે તો વ્યક્તિના નામનો ઉલ્લેખ છે, રૂપિયા કઈ રીતે મળ્યા તેનો ઉલ્લેખ નથી, માટે તે ઉધાર વ્યવહાર છે. ત્યારબાદ માઉસ નંગ 3 ₹240માં SBI મુંબઈ બ્રાન્ચને વેચેલ છે. તો મિત્રો અહીંયા SBI મુંબઈ બ્રાન્ચ એ વ્યક્તિ છે, વ્યક્તિ ખાતું છે, માટે આ ઉધાર વ્યવહાર છે. ત્યારબાદ બગડી ગયેલ કમ્પ્યુટર ₹1500માં માઇક્રોકેર પાસેથી રિપેર કરાવ્યું. મિત્રો અહીંયા વ્યક્તિનું નામ આપેલું છે માઇક્રોકેર, માટે આ ઉધાર વ્યવહાર છે. મિત્રો આ રીતે આપણે રોકડ વ્યવહાર છે કે ઉધાર વ્યવહાર તે આપણે નક્કી કરવું પડશે, અને તે નક્કી થયા બાદ આપણે તેની નોંધ અથવા તેની એન્ટ્રી કરી શકશું. મિત્રો અહીંયા થોડી પ્રેક્ટિસ માટે જાણી લઈએ કે વ્યવહાર રોકડ છે કે ઉધાર. ₹1000માં રોકડા લાવી ધંધો શરૂ કર્યો. તો મિત્રો અહીંયા રોકડ શબ્દનો ઉપયોગ થાય છે, માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ 4000 બેંકમાં રોકડા ભરી ખાતું ખોલાવ્યું. તો મિત્રો 4000 બેંકમાં રોકડા, અહીંયા રોકડ શબ્દનો ઉપયોગ છે, માટે રોકડ વ્યવહાર. ત્યારબાદ ₹5000નો માલ રમણીકભાઈ પાસેથી ખરીદ્યો. તો મિત્રો અહીંયા ફક્ત વ્યક્તિનું નામ જ છે, રોકડ શબ્દનો ઉપયોગ નથી થતો, માટે આ ઉધાર વ્યવહાર છે. ત્યારબાદ 750 વીમા પ્રીમિયમના ચૂકવ્યા. તો મિત્રો અહીંયા વીમા પ્રીમિયમ ચૂકવ્યું એવું લખેલ છે, કઈ વીમા કંપનીને પ્રીમિયમ ચૂકવ્યું તેનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી, માટે વ્યક્તિના નામનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી, તો આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ ₹900 રાહુલ પાસેથી રોકડા મળ્યા. તો અહીંયા મિત્રો વ્યક્તિનું નામ છે પણ સ્પષ્ટ જણાવેલ છે કે રોકડા મળ્યા છે, માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ ₹7000નો માલ ગિરધરભાઈને રોકડેથી વેચ્યું. તો અહીંયા વ્યક્તિના નામનો ઉલ્લેખ છે પણ સાથે સ્પષ્ટ કરેલ છે કે રોકડેથી વેચેલ છે, માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ બેંકમાંથી ₹1000 રોકડા ઉપાડ્યા. તો મિત્રો અહીંયા બેંક એ વ્યક્તિ ખાતું છે પણ સ્પષ્ટ ઉલ્લેખ છે કે રોકડા ઉપાડ્યા, માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ ₹3000 ફર્નિચર આશુતોષ પાસેથી ખરીદ્યું. મિત્રો અહીંયા ફક્ત વ્યક્તિનું નામ આપેલું છે આશુતોષ, પણ અહીંયા રોકડ શબ્દનો કોઈ ઉલ્લેખ નથી, માટે આ ઉધાર વ્યવહાર છે. ત્યારબાદ પ્રકાશભાઈને ₹500 રોકડા આપ્યા. તો મિત્રો અહીંયા વ્યક્તિનું નામ છે પણ અહીંયા સ્પષ્ટ ઉલ્લેખ છે કે રોકડા આપ્યા, માટે આ રોકડ વ્યવહાર છે. ત્યારબાદ જાહેરાતના ₹450 ચૂકવ્યા. મિત્રો અહીંયા કોઈ પણ વ્યક્તિનું નામ સ્પષ્ટ જણાવેલ નથી, માટે આ રોકડ વ્યવહાર છે. તો મિત્રો આ રીતે જે વ્યવહાર થયેલો છે તે રોકડ છે કે ઉધાર છે તે આપણે એક નક્કી કરવું પડશે. તો તેની વધારે પ્રેક્ટિસ કરવા માટે અહીંયા અલગ અલગ 3 ક્વિઝ મેં આપેલી છે, તો તેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે કે જેના ઉપર ક્લિક કરી તમે ક્વિઝ અટેન્ડ કરી શકશો, અને છેલ્લે સબમિટ કરી અને તમે તેના આન્સર પણ જોઈ શકશો. તો મિત્રો આની તમે જરૂરથી પ્રેક્ટિસ કરી લો, કારણ કે નેક્સ્ટ આપણે નામાના જે ગોલ્ડન રૂલ્સ કહેવાય છે તે આપણે શીખવાના છીએ. તો તેના માટે આપણે થયેલ વ્યવહારમાં કેટલા ખાતા આવશે અને તે ઉધાર છે કે રોકડ વ્યવહાર છે તે આપણે નક્કી કરવું પડશે. તો માટે મિત્રો આની જરૂરથી પ્રેક્ટિસ કરી લો. ઉપરાંત ઘણા મિત્રોનું કહેવું છે કે અહીંયા જે થિયરી સમજાવવામાં આવે છે તેની જો PDF ફાઇલ મળે તો અમને સમજવામાં વધુ સરળ રહે. તો મિત્રો હવેથી દરેક વિડીયોમાં જે થિયરી છે તેની PDF ફાઇલની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેથી કરીને તમે સરળતાથી ડાઉનલોડ કરી અને તેને સમજી શકો. તો મિત્રો તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવો. ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ.